वडोदरा म्युनिसिपल कॉर्पोरेशन द्वारा 9.35 करोड़ना खर्चे 7 नवा प्राथमिक आरोग्य केंद्र बनावा अंगेनी दरखास्तमां अंदाज करता वधु भावनुं टेन्डर रजू थता विवाद सर्जायो। वडोदरा म्युनिसिपल कॉर्पोरेशन द्वारा रुपया 9.35 करोड़ना खर्चे 7 नवा प्राथमिक आरोग्य केंद्र बनावा अंगेनी दरखास्त स्थायी समिति में रजू करवामां आवी छे, जेमां अंदाज करता वधु भावनुं टेन्डर रजू थता विवाद सर्जायो छे। एटलुं ज नहीं, हालनी बजार किंमत प्रमाणे एक प्राथमिक आरोग्य केन्द्रना बांधकामनो खर्च रुपया 60 लाख मूकवामां आवे तो वधु रुपया 40 लाख कॉन्ट्राक्टर ने कॉर्पोरेशन चुकवशे, जेथी सीधे सीधो रुपया 2.80 करोड़ सीधो फायदो कॉन्ट्राक्टर ने थशे। राज्य सरकार तरफ थी एक प्राथमिक आरोग्य केंद्र बनावा माटे रुपया 75 लाखनी ग्रांट आपवामां आवी छे, ज्यारे वधारानो खर्च कॉर्पोरेशन पोते भोगवानो वारो आव्यो छे। वडोदरा शहेरमां दर 50,000 वस्તીએ એક અર્બન હેલ્થ સેન્ટર બનાવવાની સરકારની સૂચના છે। એક સેન્ટર માટે સરકાર 75 લાખની સહાય આપવાની છે। 33 સેન્ટરની સહાય મળી ચૂકી છે, ત્યારે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વધુ 7 અર્બન હેલ્થ સેન્ટરના બિલ્ડિંગ રૂપિયા 9.35 કરોડના ખર્ચે બનાવવા માટેની દરખાસ્ત સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કરવામાં આવી છે। જે અતુલભાઈ, જે રીતે વડોદરા મહાનગરપાલિકાના અત્યારે 34 જેટલા અર્બન હેલ્થ સેન્ટરો વડોદરાની અંદર કાર્યરત છે, પરંતુ તેમ છતાં સ્થાયી સમિતિની અંદર 9 કરોડ 35 લાખ જેવી માતબર રકમ ખર્ચીને નવા અર્બન હેલ્થ સેન્ટર વિવિધ વિસ્તારોમાં બનાવવા માટે કોર્પોરેશનમાં મંજૂરી માટે આવે છે, શું કહેવા માગશો? જે રીતે વડોદરા શહેરમાં વડોદરા શહેરની જનતા માટે અર્બન હેલ્થ સેન્ટર આરોગ્ય વિભાગ દ્વારા બનાવવામાં આવ્યા છે, આ અર્બન હેલ્થ સેન્ટર પાછળ વડોદરા શહેરની અંદર રાજ્ય સરકાર દ્વારા 75 લાખ રૂપિયા જેટલી માતબર રકમ ફાળવવામાં આવે છે। વધારાની રકમ વડોદરા મહાનગરપાલિકાએ ફાળવવાની હોય છે અને આ તમામ રકમ ભેગી કરીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા અર્બન હેલ્થ સેન્ટર બનાવવાના છે। ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરમાં જે અર્બન હેલ્થ સેન્ટર બની રહ્યા છે, 9 કરોડથી વધારે રકમના અર્બન હેલ્થ સેન્ટર બની રહ્યા છે। કહી શકાય કે જે અર્બન હેલ્થ સેન્ટર બનવાના છે એની કિંમત મારા ખ્યાલથી 60-70 લાખ રૂપિયામાં બની જતું હોય છે, પરંતુ હાલમાં કોન્ટ્રાક્ટરો અધિકારીઓ રાજકારણીઓ દ્વારા આ અર્બન હેલ્થ સેન્ટર પાછળ ક્યાંક ને ક્યાંક 2-3 કરોડ રૂપિયાનો મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરવાના છે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે। કારણ કે જે જૂના અર્બન હેલ્થ સેન્ટરો બનાવ્યા છે આનાથી ઓછી કિંમતમાં બનાવ્યા છે, અને અર્બન હેલ્થ સેન્ટરમાં અત્યારે પણ પાણી ટપકી રહ્યું છે, ટાઇલ્સ ઉકળી ગયા છે, ક્યાંક ને ક્યાંક કલર ઉકળી ગયો છે, અનેક જાતની ખામીઓ છે। ત્યારે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબને અમારી વિનંતી છે, જે પણ દરખાસ્ત થઈ હોય છે એને નામંજૂર કરવામાં આવે અને હજુ પણ ઓછા ભાવે આ અર્બન હેલ્થ સેન્ટર બનાવે અને જે મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ ભ્રષ્ટાચાર અટકાવવાનું કામ કરે તેવી અમારી માંગ છે। અતુલભાઈ, તમને લાગે છે કે જે 34 અર્બન હેલ્થ સેન્ટરો કાર્યરત છે ને, જે હોસ્પિટલો છે તેમાં બેડ અને બીજી સુવિધાઓ વધારવામાં આવે તો આના કરતાં બેટર પરિણામ મળી શકે? જે રીતે જૂના અર્બન હેલ્થ સેન્ટરો છે એમાં જો સુવિધા વધારવામાં આવે તો વડોદરા શહેરના નાગરિકો સીધે સીધા સુવિધા લઈ શકે છે। હવે આ અર્બન હેલ્થ સેન્ટરો હમણાં બનશે, 24 મહિના કે 36 મહિના કે 3 વર્ષ સુધી આ બનશે, ત્યાં સુધી કોરોનાનો સમય પણ જતો રહેશે, લોકોને સુવિધા નહીં મળે, ઓક્સિજન નહીં મળે, પરંતુ અત્યારે જૂના અર્બન હેલ્થ સેન્ટરનો ઉપયોગ કરે તેવી લોક માગણી પણ છે, અને સાથે સાથે જો નવા અર્બન હેલ્થ સેન્ટર બનાવવાના હોય તો ટૂંક સમય બાદ બનાવે, કેમ કે આમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની બૂ આવી રહી છે।